બીજાની વિષ આપણે ધોવી પડે. આ સીધી જ વાત છે. જુઓ તો ખરા, ગુણાતીત શ્રુતિ તો જુઓ, ગુણાતીત સ્મૃતિ તો જુઓ. હે ભગવાન દાસભાઈ શું સમજ્યા? વાસુદેવ હારે કોઈ ન આવે, કારણ કે વાસુદેવે પ્રવેશ કર્યો તો વિરાટ ઊભું થયું. એમ વચનામૃત કે વાસુદેવે પ્રવેશ કર્યો ત્યારે તો આખું વિરાટ ઊભું થયું. નકર વિરાટ તો હતું જ, પણ હલવાઈ સમર્થ નહોતું. વાસુદેવે આવી પ્રવેશ કર્યો ત્યારે વિરાટ ઊભું થયું. વાસુદેવ હારે કોઈ ન આવે. સાત થઈ ગયા. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત ગરડા મધ્ય પ્રકરણનું 61મું. નિયમ નિશ્ચય અને પક્ષનું અને મોટેરાનું. સંવત 1881 ના શ્રાવણવદી સાતમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગરડા મધ્ય દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વાર ઓરડાની ઉગમણી ઓસરીએ ઢોલિયા પર વિરાજમાન હતા અને મસ્તક ઉપર શ્વેત શૈલું સોનેરી છેડાનું બહેતું હતું અને એક બીજું શ્વેત શૈલું ઓઢ્યું હતું. શ્વેત કેસ પહેર્યો અને મોગરાના પુષ્પના હાર પહેર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમાં 3 વાના હોય તે પાકો સત્સંગી કહેવાય. તે 3 વાના તે ક્યાં? તો એક તો પોતાને ઈષ્ટદેવે જે નિયમ ધરાવ્યા હોય તે પોતાના શિર સાથે દ્રઢ કરીને પાળે, પણ એ ધર્મનો કોઈ દિવસ ત્યાગ ન કરે. અને બીજો ભગવાનના સ્વરૂપનો જે નિશ્ચય તે અતિશય દ્રઢપણે હોય, પણ તેમાં કોઈ સંશય નાખે તો સંશય પડે નહીં, ને પોતાનું મન સંશય નાખે તોય પણ સંશય પડે નહીં, એવો ભગવાનનો અડગ નિશ્ચય હોય. ને ત્રીજો પોતાના ઈષ્ટદેવને ભજતા હોય એવા જે સત્સંગી વૈષ્ણવ તેનો પક્ષ રાખવો. તે જેમ મા બાપ દીકરા દીકરી તેનો પક્ષ રાખે છે, ને જેમ પુત્ર હોય તે પોતાના પિતાનો પક્ષ રાખે છે, ને જેમ સ્ત્રી હોય તે પોતાના પતિનો પક્ષ રાખે છે, તેમ ભગવાનના ભક્તનો પક્ષ રાખવો. એ 3 વાના જેમાં પરિપૂર્ણ હોય તે પાકો સત્સંગી કહેવાય. અને હરિભક્તની સભામાં મોઢા આગળ આવીને બેસતો હોય ત્યારે બીજાને એમ જણાય છે એ મોટેરો સત્સંગી છે. તો બહુ મોટો છે ભાઈ, આ કોઈ ખોડાઈ ગયું એમ બીજાને. આ તો મોય બેન, આ તો બહુ મોટા છે. મહારાજ જો કેવું મર્મ કરે છે, પણ મોટાની તો એમ પરીક્ષા થાય. બોલો. પણ મોટેરાની તો એમ પરીક્ષા થાય છે. ગૃહસ્થ હોય તે તો પોતાનું જે સર્વસ્વ તે ભગવાનને ભગવાનના ભક્તને અર્થે કરી રાખે, અને સત્સંગને અર્થે માથું દેવું હોય તો દે, ને જે ઘડીએ પોતાના ઈષ્ટદેવ આજ્ઞા કરે છે તું પરમહંસ થા, તો તે તત્કાળ પરમહંસ થાય. એવા જેના લક્ષણ હોય તે હરિભક્તની સભાને આગળ બેસે અથવા વાંસે બેસે, પણ તેને જ સર્વે હરિભક્તમાં મોટેરો જાણવો. ને જે ત્યાગી હોય તે જ્યારે દેશ પરદેશમાં જાય ત્યાં કનક કામિનીનો યોગ થાય તોય પણ એમાં ફેર પડે નહીં, ને પોતાના જે નિયમ હોય તે સર્વે દ્રઢ કરીને રાખે, તે સર્વે ત્યાગીમાં મોટેરો કહેવાય. અને વળી જે કોઈ સંસારમાં રજોગુણી મોટો મનુષ્ય કહેવાતો હોય તે
તે જ્યારે સભામાં આવે ત્યારે તેને આદર કરીને સર્વે સભાને મોઢા આગળ બેસાડવો જોઈએ. અને એ વ્યવહાર છે તે જ્ઞાની હોય, ત્યાગી હોય તેને પણ રાખવો જોઈએ. અને જો ન રાખે તો એમાંથી ભૂલ થાય છે. જો ન રાખે, રાજા પરીક્ષિત ઋષિના આશ્રમમાં ગયા ત્યારે ઋષિ સમાધિમાં હતા. તે રાજાનું સન્માન થયું નહીં. પછી તે રાજાને રીસ ચડી તે મરેલ સર્પ હતો તે ઋષિના ગળામાં નાખ્યો. પછી તે ઋષિના પુત્રે શાપ દીધો. તેને કરીને તે રાજાનું 7 દિવસમાં મૃત્યુ થયું. અને જ્યારે બ્રહ્માની સભામાં દક્ષ પ્રજાપતિ આવ્યા ત્યારે શિવજી ઊભા ન થયા અને વચને કરીને પણ દક્ષનું સન્માન ન થયું. પછી દક્ષને રીસ ચડી તે શિવનો યજ્ઞમાંથી ભાગ કાઢી નાખ્યો. પછી નંદીશ્વર અને ભૃગુ ઋષિ તેને સામસામા શાપ થયા. પછી તે પાપમાં સતી દક્ષના યજ્ઞમાં બળી મૂકા અને વીરભદ્રે દક્ષનું માથું કાપીને અગ્નિમાં હોમ્યું અને દક્ષનું મુખ બકરાનું થયું. માટે ગૃહસ્થ તથા ત્યાગી એ સૌને એ જ રીત રાખવી છે. સંસાર વ્યવહારે જે મોટો માણસ કહેવાતો હોય તેનું સભામાં કોઈ રીતે અપમાન કરવું નહીં. અને જો અપમાન કરે તો તેમાંથી જરૂર દુઃખ થાય અને ભજન સ્મરણમાં પણ વિક્ષેપ થાય. માટે આ વાર્તા સત્સંગી ગૃહસ્થ તથા ત્યાગી સર્વે દ્રઢ કરીને રાખજો. ઇતિ વચનામૃતમ વરણા મધ્ય પ્રકરણનું 106મું. ચાલો શું આવ્યું તમારો ફોન કે છે મહારાજે કહ્યું કે જેનામાં 3 વાલા હોય એ પાકો સત્સંગ કહેવાય. 3 વાલા કયા? તો નિયમ, નિશ્ચય અને પક્ષ. નિયમ તો એ રીતે કે એમાં ઈષ્ટદેવે જે નિયમ કયા હોય એ શિર સાથે પાડે એમાં દ્રઢપણે વર્તે, પણ એમાં જરાય ફેર ન પડવા દે. નિશ્ચય તો એ રીતે કે જે એના ઈષ્ટદેવનું જે સ્વરૂપ છે એમાં પૂરેપૂરી નિષ્ઠા રાખે, પોતાના મનનો સંશય ન પડવા દે, અને કોઈ બીજો પણ એમાં સંશય આપવાની કોશિશ કરે તો એ પણ એમાં એનો દ્રઢપણે વર્તે, એમાં જ્યારે એને સંશય કરે. અને પક્ષ તો એ રીતે કે જેવી રીતે પતિનો પક્ષ રાખતો હોય છે અને માતા પિતા બાળકોનો પક્ષ રાખે છે, એવી રીતે ઈષ્ટદેવના જે હરિભક્ત હોય એનો પક્ષ રાખવો. આવા જે તમારા હોય એને ભગવાને પસંદગી કરી. બીજું એમ કીધું કે મોટેરા જે હોય સભામાં બેસતા હોય તો એના તો અહીં પરીક્ષા એવી રીતે છે કે જ્યારે એ તો જે પોતાનું બધું જે છે સાવર જન્મ બધી એ ભગવાનને ધર્મને કાર્ય હંમેશા રાખી મૂકે છે. અને જ્યારે પણ એમના ઈષ્ટદેવને આગળ કરે તો તરત જ પરામર્શ થવા તૈયાર થઈ જાય. એવી રીતની પરીક્ષા છે. ત્યાગી છે તો ત્યાગનું લક્ષણ એવી રીતે છે કે દેશ વિદેશનું જવાનું થાય તો તરત કામિનીમાં એને કોઈ પણ રીતે યોગ થયો હોય તો એમાં એને કોઈ એનું સંશય કે એમાં કોઈ રીતે મોહ ન પામે અને પોતાના દ્રઢ નિશ્ચયને વળગી રહે. ત્રીજું રજોગુણી હોય એ સભામાં આગળ બેસતો હોય, જ્યારે આવે સભામાં તો એનો બધાએ સારી રીતે આદર સત્કાર કરી અને એને બેસાડવો. ત્યાગી અને ગૃહસ્થ હોય એમને પણ આ વ્યવહાર પાડવો. એ ન પાડે તો એનાથી ભૂંડું થઈ જાય. જે રીતે દક્ષ રાજા પરીક્ષિત રાજા જ્યારે સાધુના આશ્રમમાં ગયા તો સાધુઓ સમાધિમાં હતા તો એની પર સર્પ નાખ્યો. એને કારણે સાધુના પુત્ર હતા એને શાપ આપ્યો. શાપથી એનું ભૂંડું થયું. એ જ રીતે જ્યારે બ્રહ્માની સભામાં દક્ષ પ્રજાપતિ આવ્યા તે વખતે સારા વચને શિવજીએ આવકાર્યા નહીં, બોલાવ્યા નહીં. તો યજ્ઞમાંથી શિવજીનો ભાગ હતો એ દક્ષ પ્રજાપતિએ કાઢી નાખ્યો. એને કરીને ભૃગુ ઋષિ અને નંદીશ્વર વચ્ચે શ્રાપ થયા સામ સામે, અને સતી હતા એ બળી ગયા. એટલે મોટો જ્યારે પણ સભામાં આવે તો ત્યાગી વૈરાગી ત્યાગી કે ગૃહસ્થ હોય એને પણ વ્યવહાર સાથે એનું માન ત્યાગી હોય એને પણ વ્યવહારે વર્તવું પડે. કોઈ મોટો માણસ આવે તો કોઈ બેસાડો, સન્માન આમ તેમ
સારા શબ્દો એના ઈશ્વરી થઈ જવું નહીં, સન્માન કરો પણ હરિભક્તોને ભૂલી જવાની પાછું એમાં શીખવાનું છે. રાજકારણીઓમાં ટાઈમ લે. હા, તમે શું યાદ રાખી? જેનું 62 નું એક સાઈડ એમાં 4 મુદ્દાઓ કરવા થાય. એક નિયમ, નિશ્ચય અને પક્ષ, એ ત્રણ વાના હોય એના મહારાજે પાકો સત્સંગ કીધો. બીજું મોટા ગૃહસ્થોનું લક્ષણ એ જે પોતાનું સર્વસ્વ છે તે શ્રીહરિ, સંતો, ભક્તો તેને અર્પણ કરવા તૈયાર હોય. માથું દેવાનું થાય તો માથું દેવા તૈયાર હોય અને ગમે ત્યારે એના ઈષ્ટદેવ આજ્ઞા કરે સાધુ થઈ જાય તો સાધુ બનવા તત્પર હોય. ત્રીજું ત્યાગીનું લક્ષણ જે ત્યાગી હોય તે દેશ વિદેશ ફરે, સ્ત્રી ધનનો યોગ થાય પણ પોતાના અંતરમાં ફેર વળે નહીં અને નિયમ દ્રઢ પાળે એને ત્યાગીમાં મોટેરો કીધો મહારાજ. અને ચોથું ગમે એવો મોટેરા રજોગુણ આવે સભાની અંદર ત્યારે તેને આગળ બેસાડવો અને વ્યવહાર કાર્ય સાચવો. જ્ઞાની હોય કે ત્યાગી હોય તેને, અને તેનું કોઈ દિવસ સભામાં અપમાન કરવું નહીં, કારણ કે તેનાથી ભજન કરવામાં પણ વિક્ષેપ પડે છે અને ભૂંડું જાય છે. એમાં રાજા પરીક્ષિત દ્રષ્ટાંત છે. નિયમ, નિશ્ચય અને પક્ષ નો નિયમ પાળે, નિશ્ચય રાખે, પક્ષ પક્ષ રાખે, પક્ષ રાખે. કેવો પક્ષ રાખે? જો પત્ની પતિનો રાખે છે, નમૂનો આપ્યો છે માતા પિતા બાળકો આખા વતમાં નજર નાખો, કેવું હેત રાખવું, ત્યાં એ જ વાત છે. શરીર અને શરીરના સંબંધમાં થયું કેવો પક્ષ રાખવો, શરીર અને શરીરના સંબંધમાં કેવી આત્મનિશા કરવી, તો કે શરીર અને શરીરના સંબંધમાં હોય એવી. ગમે આ એક જ નમૂનો મહારાજે રાખ્યો છે. કેવો પક્ષ રાખવો, તો કે જોઈ લો પતિ પત્ની, પત્ની પતિ, પિતા પુત્ર, પુત્ર પિતા, જોઈ લો. હવે સાંભળનારા અમુક કોઈ માત્ર થિયરિકલ નથી, પ્રેક્ટિકલ સાથે. હવે તમારે પક્ષ રાખવાની જ વાત આવી, કેવો રાખવો એ તો આવી ગયું, બસ હવે કરી નાખવાની વાત છે. હવે કરી નાખવાની વાત આવી, નમૂનો તમને આપી દીધો. કયો બાજરો લો, તો કે બાબાપુરી, આ બાબાપુરી બાજરો લો. આનો કેટલો જોઈએ છે ભાઈ, ભરજો ગોડાઉનમાંથી. હવે કેટલો લેવો એ જ જોવાનું રહ્યું અને પૈસા દઈ દેવાના. શેઠે કહી દીધું હાલો ભાઈ કેટલો, તો કે 20 માં. હાલો ભાઈ ગોડાઉનમાંથી ભરાઈ ગયો, લાવો પૈસા. કરી નાખવાની વાત છે, ગમી ગયું હોય તો. આમ વિચાર કરો તો કેવો પક્ષ છે. મહારાજે જે નમૂનો બતાવ્યો એ તમે વિચારો કે તમારી કેવો રહેશે પક્ષ. કાંઈ તમારા ઘરનાની વાત બીજાને કરી કોઈ, આનું નામ ઉપાસના, આનું નામ પક્ષ, આનું નામ શુદ્ધ સ્વરૂપની માન્યતા. અમે રાજકોટ ગુરુકુળમાં અવડા હતા ત્યાંથી 5 વર્ષ સાધુ ચડાયા. ગુરુકુળની વાત કરી કોઈ દી કાંઈ કરી? જ્ઞાન સ્વામી તમે કેટલા વર્ષ? 3 વર્ષ. કોઈ દી જુનાગઢ ગુરુકુળની વાત કરી કાંઈ કોઈ?
સમજ્યા આપણે. એ તો કયો અને ગુરુકુળમાં ભણતા ને એ પડિયા શિક્ષક હતા અજાત્ય. છઠ્ઠું એટલે એને નિયમ શનિવારનો પીરિયડ એ ગુરુકુળ અને સંપ્રદાયની ટીકા કરવામાં જવા દેવા. શનિવારનો પીરિયડ એને નિયમ મણીશું નિયમ ફેર ન પડે. પછી મને ભેગું નહીં પુરાણી સ્વામી કીધું. પુરાણી સ્વામી આમ છે, એક શિક્ષક છે, એ બધું બહુ પ્રસાદો બોલે છે ગુરુકુળ સંપ્રદાય, અને એમાં કેટલાય વિદ્યાર્થીઓ એના વિચારો બદલી જતા હોય, બધું થઈ જતું હોય. મારે નથી જવું શનિવારે એના ક્લાસમાં નહીં જાઉં. સ્વામી કે બધાએ વિદ્યાર્થી સહી કરી દે તો અરજી કરીને બદલી બધાએ તો નથી આમાં પડેલું. મને પુરાણી સ્વામી કે તું એકલો અરજી દઈ દે હેડમાસ્ટર. એકલા જ લખી દઈ દે પુરાણી સ્વામી. પછી એની બદલી થઈ ગઈ. પ્રાર્થના થયા કાળિયા સાહેબ. કાળિયા સાહેબ જોયેલા આ બાજુ જતા તેમ લાગે આમ જોવે છે. એને એક આમ ફરતી આમ આમ ફરે. અને એનો એવો પ્રભાવ એ ઓફિસમાં બેઠા હોય કોઈને પસાર નથી. મને એમ કે તારે મારી ખુરશી ઉગાવી જાવ, તારે રજા લેવાની નહીં. તારે કઈ કામ હોય ને મને કે તારે મારી ખુરશી પાસે આવી જવાનું. શિક્ષકો મુકારો ન કરી શકતા એના સંચાલનમાં. શિક્ષકો ખખેરી નાખ્યા. એના છોકરાને કઈ પૂછે, એ જાય પીરિયડ લેવાય એના છોકરાના ક્લાસમાં. એના છોકરાને કઈ પૂછે ન આવડે એટલે ઘાડિયા સાહેબ પૂછે 250 વિદ્યાર્થી ગુરુકુળના છે, તો અસ્ત્રો લઈ દરવાજે બેસી જાય. તો ગુરુકુળના દરવાજે કોથળી લઈને બેસી જાય. એ કોથળીના રૂપિયા મૂકી દે. તો ભાઈલા જ કરી આમ એના છોકરાની આમ બેસી ઈશ્વરભાઈ હરિયાણા ગુરુકુળનો ટ્રસ્ટી છે. એવા થાય એમ આપણને એમનો પક્ષ એવું કહેવાય. પક્ષની વાત કરવી છે. અનુભવમાં છે આપણા શરીરનો પક્ષ કેવો દરરોજ મારું ધરતી બગડી જાય તો કોઈ ન જોવો તો ખરા. દરરોજ ધરતી બગડી જાય તો કોઈ જોવો તો ખરા. એટલે દુર્વાસાને દરરોજ ભોગાયું દીધી. ભોગાયું સંગ કરો તો નક્કી કરી અટાણે લક્ઝરી ગાયું. ગાયું તો જો ગાયું હાલતી જો લક્ઝરી. કારણ કે શિક્ષકો હોય એટલે પછી આવતો છોડતો ન બોલે. થર્ડ ક્લાસના માણસો જો શેઠ શેઠાણી હોય અને થર્ડ ક્લાસના માણસો જો ન બોલે. લક્ઝરીમાં ચાલતું હોય. વિવેકમાં વિવેક બતાવી દેતા હોય એમાં ગાય. વિવેક કરતા કરતા
સ્વવિવેક બતાવી દેતા પક્ષ આ પક્ષ નિયમ ઈશ્વરની લાઈફ હોય પાળવા ભગવાનના ભક્તની ઈચ્છા છે ને, લાવો લાવો પહેલા ખાઈ લઈએ. પીરસનારો ભક્ત, રસોઈ દેનારો ભક્ત, ખાનારો ભક્ત, એ નહીં ફક્ત બીજા બધા અફો. આવું જ્ઞાન ચાલે છે. એ જ્ઞાનનો વિરોધ મેં સતત રાખ્યો છે, હજી રાખ્યો છે. આ ધાતુમાં આવશે, જેની પાસે બીજ લીધા હોય એ કે ચાલો આજ તમે જમી લો તો જમે. રસોઈ આજે રસોઈ છે, કાલે છે, પ્રગતિ છે, ગઈકાલે. જ્ઞાન ભાઈની રસોઈ કે ભગવાનના ભક્તને છૂટ આપજો. આ બીજો કે ભગવાનના ભક્તને છૂટ આપજો. ભગવાનના ભક્ત જમવા જોઈએ એવો મહિમા સમજવાની જરૂર નથી. નિયમ એટલે નિયમ, નિયમ એટલે નિયમ. ગમે તે ન કહી શકે મારા હાથનું તો લઈ લે, ન કહેવાય ગમે. નિશ્ચય મેળા એ જ નિશ્ચય ભગવાન ગોલો વૈકુંઠાદી ધામના પતિ છે. એ મને સાક્ષાત મળ્યા છે. આ નિશ્ચય એમાં કોઈ સંશય ન થાય. એમના નિશ્ચય પક્ષ શરીરનો, પતિ પત્નીનો, પત્ની પતિનો પક્ષ, ભાઈ ભાઈનો, બેન ભાઈનો, ભાઈ બહેનનો, બાપ દીકરાનો, દીકરો બાપ, જમાઈનો પક્ષ, સાસુ સસરા, સાળો બનેવીનો, બનેવી સાળાનો. આવો પક્ષ રાખવાનો છે. હવે એ કેવો પક્ષ રાખીએ છીએ આપણે સમજી લેવાનું. એ પ્રમાણે આ પક્ષ રાખવા ભગવાનના ભક્ત. ભાવ મહારાજે દયા કરી આપણા અનુભવનું દ્રષ્ટાંત આપે છે. કેવડી દયા ઘણી વાર પ્રશ્ન પૂછવાનો અવકાશ જ રહેતો નથી. એવું દ્રષ્ટાંત મહારાજ આપે છે. ઉત્તમમાં ઉત્તમ વક્તા એને કહેવાય કે કનિષ્ઠ પ્રકારનો શ્રોતા સમજી શકે એવી ભાષા અને એવું દ્રષ્ટાંત આપે ઉત્તમ પ્રકારના વક્તા કહેવાય. શ્રીજી મહારાજ ઉત્તમ પ્રકારના વક્તા હતા અને સાથે વિદ્વાન હતા. વિદ્વાનનો સ્વભાવ છે તે પ્રવૃત્તિ વિદ્વાન કોઈની સભામાં જાય તો સ્પષ્ટ બોલે. શ્રીજી મહારાજ વક્તા ઉત્તમ પ્રકારના હતા. બોલો આ પક્ષ રાખવાનું દ્રષ્ટાંત નાનામાં નાનો કોણ? મારા વજુભાઈ કોણ છે? સમજી ગયા ને પક્ષ રાખવાનું દ્રષ્ટાંત વજુભાઈ? ઘરનાનો, બસ પત્નીની ઘરનાનો પક્ષ રાખીએ રાખવા. સીધી વાત આવે. ઘરનાનો પક્ષ કેવી રીતે રાખવા? મને મા બાપથી જુદું ન રહેવું હોય. બાઈ માણસ કે રહેવું પડતું હોય છે. મા બાપનો મહિમા છે છતાં બાઈ માણસ કે મા બાપથી જુદો રહેવું પડે છે. કારણ કે અધવચ્ચે તો ભાંગી નખાતું નથી. ગામે જુદી ગયા તે સામે કાંઠે મુકાડવું પડે. હાથું કે કઈ ચીડ્યા કઈ સમજાઈ
ઘનિષ્ઠ પ્રકારનો શ્રોતા સમજી શકે એમ વાત કરતા આવડે એ ઉત્તમ પ્રકારના વક્તા કહેવાય. શ્રીજી મહારાજ ઉત્તમ પ્રકારના વક્તા હતા. એમ પક્ષની વાતમાં કેવું કેસ મહારાજ. પછી મોટેરાની પરીક્ષા શું? સર્વસ્વ ઈષ્ટદેવ આજ્ઞા કરે કાય વર્તન દીક્ષા પછી આવ્યા ત્યાગી દેશ વિદેશ જાય કર્મકાંડ ફેર ન પડે હાથ પદાર્થ આવે તો ઠેબા મારતો હાથ સાથે શાસ્ત્રી સ્વામી ધર્મજીવદાસજી સ્વામી પહેલી વાર ત્યારે ભાવસરમાં મૂર્તિ પ્રતિષ્ઠા એમણે ગયા હતા. ત્યાં સ્વામી બાબા ગયા ત્યાં એમની વિદાય સભા ત્યારે સ્વામી બાબા એમ પ્રવચન કર્યું શાસ્ત્રી મહારાજ જેવા વિદેશ જતા હોય સત્સંગ કરાવવા માટે અમારા જિંદગીમાંથી એક વર્ષની આવડતા હું એને આપું છું. એ સિવાય સાક્ષાત સરિતામાં હસ્તલિખિત પ્રતિમા છે કે એક જણા વિદેશ જાય તો અનેકને એકાંત કરી મૂકે. એક જણો વિદેશ જાય તો કેટલાય ભૂલું કરી નાખે, પોતાનું ભૂલું કરી નાખે, અનંતજન્મ ઉભા કરી નાખે. જ્યાં બે નામ લીધા છે એમાં અનેકને સત્સંગી કરી નાખે. શાસ્ત્રી સ્વામી ધર્મજીવદાસજી સ્વામી નામ સ્વામી બાબા બોલ્યા છે. અનેક જન્મ ઉભા કરીને આવે એમાં નામ બોલ્યા છે બોલાય નહીં. તમે કેલિફોર્નિયા ત્યાં ગયા. કેલિફોર્નિયા બાબુભાઈ સાવલિયા છે. અમરેલીની બાજુનું આખું ગામ હાજી હવાઈનું છે. તમારું નામ તો હાજી હવાઈમાં સંપ્રદાયમાં હાજી હવાઈ સંપ્રદાયમાં તમને આ સ્વામિનારાયણ કેમ થયા? તો કે શાસ્ત્રી સ્વામી ગુરુકુળ વાળા પહેલી વાર અમેરિકામાં આવ્યા, કેલિફોર્નિયામાં આવ્યા. પછી સાર્વજનિક મંદિર રાધાકૃષ્ણ મંદિર ત્યાં ઉતર્યા. સત્સંગી કોઈ એવા નહીં, જાણીતા કોઈ નહીં. પછી સીધો ગલામાં ભળી જાવ છે. ઇન્ડિયા રહેવું નથી, મર્યાદા નથી રહેતી, ધર્મ નહીં પડાય એમાં. અમારે ભળી જવું છે, નથી રહેવાય. ત્યારે બાબુભાઈ કે મેં એમ કીધું સ્વામી મારે મકાન, હું હમણાં અમેરિકામાં આવ્યો છું, મારું મકાન સાધારણ છે, પણ તમારી મર્યાદાની એવું કરી દઈશ, પણ મારે ઘરે આવો. પછી કે સ્વામી મારી ઘરે આવ્યા અને મારે ઘરે મકાન પછી હું સ્વામિનારાયણ થયો. આમ દેશ વિદેશ જાય પોતાના નિયમ ધર્મ ભરતવાના ફેર એનાથી બીજાને ગુણ આવે, એનાથી સત્સંગ વધે. વિદવત્તા હોય પણ વિદવત્તાનું ચૈતન્ય સાધુતા છે. સંગીત કળા હોય પણ સંગીત કળાનું ચૈતન્ય સાધુતા છે. બીજી કેટલી સત્સંગમાં આવડત હોય, કોઈને કાંઈ આવડત, કોઈને કાંઈ આવડત, કોઈને કાંઈ આવડત હોય, બધી આવડતનું ચૈતન્ય સાધુતા છે. સમજાણું? સાંઈ બાપા પહેલા અમે ગયા, ટ્રેનમાં ગયા મુંબઈથી કોલ્હાપુર.
સ્વામી કે ના આવો સંગાજી આવો જરૂર સંગાજી નવાણું નહીં. આમ તો બધાને ટ્રેનમાં બેઠા હતા એટલે નાવાનું જ હોય. સ્વામી કે બધાને નાવાનું છે પણ તો અમને કોઈ અડતા નથી. આમ મને આવા પ્રસંગ યાદ છે. તમને અડવાની છૂટ આપો એ પ્રસંગ યાદ. એટલે મારે તમને બહુ વર્ષો ત્યાં ઘર્ષણ ચાલ્યા કરે છે. મારે તમારે બહુ વર્ષોથી ઘર્ષણ ચાલ્યા. સ્વામી કે અમારે આની નવું છે પણ તોય અમને ન અડતા. અને સ્વામી કે અડવા ધ્યાન રાખે કે અભિનંદન જતા. મને સ્વામી બાપા ભેળા મહેનત પડી હોય ને એવા જ પ્રસંગ યાદ. અને બીજા ભક્તોને સહેલાઈથી સ્વામી રાખ્યા હોય એ યાદ કરે. એટલે મારે તેને એ બહુ તકલીફ પડે છે વિચારો ભેળા કરવા. કારણ કે ઓલી પહેલા સાઈઠ ને પછી યોગ, અને હવે પહેલા યોગનું પ્રતિપાદન કરે છે, ઉપાસનાનું પ્રતિપાદન કરે છે. એક છે એ સાઈઠ સિદ્ધ કર્યા પછી યોગ ઉપાસના ધર્મ નિયમમાં ફેર ન પડે ગમે ત્યાં જાય તો. એ વાતો કરવાનું છે કે દેશકાળને અનુસાર વર્તી લો. એ ખાલી વાતમાં બોલવાનું છે. રાઈટ નથી જોવાની કે હાલો અહીં દેશકાળ છે ચાલો આવી લ્યો, એમ અમલમાં નથી મૂકવાની. એ વાત દેશકાળ ક્યારે કહેવાય ક્યારે ન કહેવાય એ મોટા સંતો પાસેથી જાણવું પડે. બે હરખે રબર મૂસા ભેગા થયા ચાલો દેશકાળ અનુસારેણ વર્તિતવ્યમ નિરંતરમ. એ બહુ યાદ હોય બધાને. આખા સાધુ સમાજને આ વાક્ય યાદ છે. દેશકાળને અનુસારે વર્તવું. હરખે હરખા હોય એમાં એક જણો કહી દીધો દેશકાળ દેશકાળ કોને કહેવાય? આપણા શરીરનો અંત આવી જાય એવો વિષમ કાળ હોય એને દેશકાળ કહેવાય. આ ભાઈ ના જમીન સારી રીતે જમીન બાટવા ગયા. બાટવા ગોટાની વાસ આવી ત્યાં બે ગયો ગોટા. હાલો દેશકાળ પ્રમાણે વ્રતવાનું કહ્યું છે. હાલો ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ જ્ઞાનાય સ્વાહા. માટે ભાઈ લેવા પડે. એ દેશકાળ ન કહેવાય. ત્રણ વાસ થાય પછી ગમે એનું જમવું આનંદ દેશકાળ. કેટલા? 3 આમ શિક્ષા નથી મળી. આ બધું જાણવું પડે. હરખે હરખા ઉભો કરે દેશકાળ અને મંડે શરીરનું પોષણ કરવા. એ દેશકાળ કહેવાય. તો સમજીને બોલજો, સમજીને રહેજો. સ્વામી બાપાની દયાથી બધી પ્રકારની વાતો અને બધી પ્રકારનું સ્વામી બાપાની રીત મેં જોઈ. બધી પ્રકાર અને બધું યાદ છે કે મારે વાંચવા ન જવું કે પુસ્તક મારે ખોલવું ન પડે. જ્યારે જે વાતની જરૂર હોય એ વાત આવી મૂકી. 3 દિવસના ઉપવાસ થાય તો ગમે ત્યાં જીવી શકાય. શરીરને ટકાવવા માટે દાબી દાબી નહીં. એમ પાછું લખ્યું છે. દાબી દાબી નહીં. ટેકો આપવા માટે. 3 ઉપવાસ થયા પછી જોડી કરવાની પણ છૂટ છે. 2 હાથા શેરડી, 4 નહીં. 2 હાથા શેરડી. શરીર ટેકો આપવા માટે. હિસાબ કરી કર્યું સદાનંદ સ્વામી મહારાજ.
દાડા બોલી દાડા બોલી ગમે ત્યાં દેશકાળ છે એમ ન હોય. કેવી સરસ સત્સંગીની વાત આવી જેવું હજી કાંઈ સમજણ હું નિયમ વિશેનો પક્ષ પછી આપણે હું એવું કહેવું પાકો સત્સંગી કોને કહેવાય? તમે પાકા સત્સંગી છો નથી? કેવી થશે? તમારા બે અમેરિકા છે એને પૂછ્યું કે તમે ગયા છો, તમે એને ગયા છો એને પૂછ્યું. હું જેનો ઉપયોગ કરું છું એને તમે ગયા છો અમેરિકામાં પૂછી જોઈએ. વિચાર કૃપા તો બહુ કરું છું, બહુ કૃપા કરું છું. નાની કૃપા તમે અમલમાં લઈ શકો એવો કોઈ હોય તો થાય. કારણ કે પ્રાયશ્ચિત આપનારો બીજો હોય, કરાવનારો બીજો હોય. હું કૃપા કરું સાધુ સત્સંગીની કયો બધા સાધુને એમ ન માનતા મારી જેમ સામેથી કહી દે. ઘણા એનું એવું કોઈ પાસે જાઓ કોઈ દયા કરી મને કયો તો બધું કે આમાં પાછું એમ મળે મારા જેવો કઈ હાવ સસ્તો બધા નહીં મળે. મારા જેવા સસ્તા રીંગણાની ભાવે માર્કેટમાં વેચાતા હોય તમારે ત્યાં જે બધા કેવું પડે કઈક કહેજો. કારણ કે બધા નામ જુદા જુદા હોય. હું હાવ સસ્તામાં સસ્તો આખા સંપ્રદાયમાં જે લખણ ભાવે તે કેટલો ભાવ હોય દાદા ભરે તો કાંઈ ન હોય એમાં તો દાદા ભરાય આપણે એટલે વિચારો મારા ભાઈ આ સાધુઓ જો સાધુ સંસાર છોડી બેઠા છે. જો ઉંમરમાં સારા જેવડા છે બાકી આ માયાને મારીને તું આનો થઈ જતો સ્વભાવને મારવા એનો માયાને મારી જાય. તમારા બે અમેરિકા છે, તમારા મામાના દીકરી બે એ અમેરિકા છે. બધા કેમ વિચારીએ સત્સંગ કેવો કોણ રાખે છે. જો આ નવો સત્સંગ છે આ ઓળખો તો ના ભાઈ આ નવો સત્સંગ છે. જો ધીરે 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 બધું હા કઈ દર્શન કરવા આવતા ખરેખર મૂંઝવણ આવ્યો ભાઈ રોવા માંડી કઈ આવતો ભાઈ ખરેખર મૂંઝવણ આવી ભાઈ ભાઈ પેલો કોઈ તારું નામ નહીં કોઈનું નામ નથી ત્યાંથી છોકરા જેવું બની એવી મૂંઝવણ વાતો બધાની મૂંઝવણો આમાં ભરી છે ક્યાંય કહેવાની નોંધ
બધા શીખો, બધાએ શીખો. કહેવાનું હોય તો આપણું કયો, બીજાનું નહીં. આપણું કયો, બીજાનું નહીં. સમજાણું? તમારું હોય તમારું મને કહેવાનું, વસંતભાઈનું ન કહેવાનું. તમારું કહી આપો, મેં આ ભૂલી ગઈ છે, બીજા ભક્તનું નહીં. નવો સત્સંગી છે ને ભેગો કરજો. તમારા બાપુજીનો સત્સંગ જોવું, વ્યવહારની વાત વ્યવહારમાં, એ આપણે નથી કઈ કરતા. સત્સંગ જોવું, વ્યવહાર તો બધાની રીત જુદી જુદી હોય. વ્યવહાર પણ સત્સંગની રીત જુઓ એક એક ભક્ત બીજાને જોતા શીખ્યા. આગળ નો કીધું, આ જુનાગઢ વાળા આરતીમાં મૂકી ગયા, અહીં રહેનારા હજી ઉતારામાં હોય, એને નહીં ખબર પડતી હોય કે હાજર તો નતા, અત્યારે ક્યાં છે. એટલે પાકો સત્સંગી અને પાકો સાધુ. હું પાકા સાધુના લક્ષણ દેશ વિદેશ જાય કલાકાર પાસે એવું થાય તો પણ લેવાય નહીં. બસ હા, પદાર્થ આવે ફેવા મારતો જાય. અને જ્યાં પહેલી વાર અમેરિકા ત્યાં નક્કી કરેલું એવી રીતે હું બધું કરું. નક્કી કરેલું આવી રીતે પાવતી દેવાની, આમ કરવાનું. હવે એમાં ફરતું ફરતું બીજું વાતાવરણ આવે, હવે હું મૂંઝાઈ જાઉં. એ કે આમ આમ મોકલો, $2 વધારે પડે. એ મને કઈ ખબર નહીં, એમ મોકલવા એટલે હું તો પછી મને સમજાયું ચતુર્સ્વામી કે ગેરકાયદેસર મોકલવા. હું ના ન થાય, આપણે $2 વધારે જોતા નથી. આપણે આમ આમ જેવા આવ્યા છીએ ઇન્ડિયાથી એમાં જેવા વ્યા જાય ગંગા દયા ભાઈ. જેવા આપણે ત્યાંથી આવ્યા છીએ બધા દાંત કાઢતા કરતા વળાવ્યા, દાંત કાઢતા કરતા પાછા આમ આવે એવા ને એવા આપણે જવું છે. અને વળી ઘણા વ્યવહારુ માણસો એની દ્રષ્ટિએ એને કાળાના ધોળા અહીં કરવાતા, ધોળાના કાળા કરવાતા. એમ અહીંયા ત્યાં બેઠા બેઠા અહીં ના એ પણ એમાં પાછું મત આપે. હા, એ સરસ હો, તમે સીધો મોકલો તો હારું. મેં મક્કમ રહ્યો, મૂકો, મને કાંઈ ખબર પડતી નથી. ત્યાં હરિભક્તોએ કોઠારીએ નક્કી કર્યું છે એમ મારે કરવું છે. મને બીજી કાંઈ આમાં ખબર પડતી નથી ભાઈ. આમ થાય. એટલા કાળવાના રમણભાઈ $15,000 દેવાતા, એટલા ડોલર દેવાતા 15,000. ચંદુભાઈ ઉભા હતા, છગનભાઈ ઉભા હતા, પાણીજીભાઈ કલોલા હતા. 4-5 હરિભક્તો હતા. વાત કરી ત્યાં જે હરિભગત પરબારા ડોલર મોકલવાનો તો વ્યવહાર કરતા હતા. એ બોલી ગયા, લાવો લાવો હું મોકલી દઉં. ખરેખર સિદ્ધાંતવાદી, મને ખબર છે તમે મોકલો થોડી, મને ખબર છે તમે ધંધો કરો છો. મારે હવે દેવા જ નથી પીપળાના 15,000. મને કે સ્વામી જુનાગઢ તમારે ઢોકળું થાય, હું હા. મને કે જુનાગઢ દઈ દઈશ, હું બહુ ખાવ જુનાગઢ દઈ દઈશ, અને જુનાગઢ બધી ફાવતી મોકલી દઈશ. જો આ વ્યવહારિક વાત જો સાંભળ્યું સંતો બધા મહિમા વાળા જમની સમજવાનું, અને બધાએ આપણે કહીએ એમ કરે એવો આગ્રહ પણ નહીં રાખવાનો. આપણા વિચારો ઘણે ઠેકાણે બહુ નબળા હોય.
આપણા વિચારો કે બહુ સારા ન હોય. નથી દેવા મારે દેવા જ નથી. પછી એને કીધું 15,000 રૂપિયા જુનાગઢ મંદિરમાં ફુગાડી દો. આવતીઓ તમને મોકલો. આ તો 15,000 હતા. 100 રૂપિયા મારી ભેગા આવે વિદેશથી, અમદાવાદ, મુંબઈથી. ઈ મેં સ્પેશિયલ હરિભગત મોકલીને અમારા ટિકિટ ભાડે ત્યાં ફુગાડ્યા છે. પંચાળાના હોય, માંગરોળના હોય, દોરસના હોય. એ હું મોકલું, એની પાવતી આવે, પાવતી મોકલી દઉં તો મને શાંતિ થાય. આ મારો પછી લીધા 15,000 રૂપિયા. પછી મેં કીધું રમણભાઈ, તો હવે આપણે એમ કરવું છે, અમારા ગુરુની જન્મની તિથિ જુનાગઢમાં નાખી દી તમારા રૂપિયા. તો કે બહુ સારું લ્યો, પણ જુનાગઢમાં જુનાગઢમાં. પછી આમ આ બધી બહુ વિચાર ગયો વાતો કરવામાં. બહુ સરસ. આ કોમ્પ્યુટર યુગ આવ્યો, મને બહુ ગમ્યો. કઈ બાબતમાં? કોઈ પણ હરિભક્તને રૂપિયા મોકલવા સીધા આપણા ખાતામાં જમા થઈ ગયા. આ મને બહુ ગમ્યું. પછી ઓફિસ વાળાને કંટાળો આવે, ઓલા મોકલે, અહીં ફોન કરે, પાવતી કરવી રહી જાય. અને ઓલા ને કે એના ખાતામાં જમા થઈ ગયા, તમારે પાવતીની કઈ જરૂર નથી. પણ એ કંટાળો લાવવાનો નહીં. એમાં એ સારામાં સારો ઉપાય. એમાં આપણે આપણું એને એમ ન કહેવાય ચેક દઈ ગયો ને, એમ ન બોલાય. બોલ્યા આપણું ગઈ ચેક આપતો હોય કે રોકડા દો, કઈ આપો ગઈ. સમજાવી એટલું બધું સાવધાન રહેવું પડે. ચેક આપતો હોય તમે કે રોકડા દો ને, ન બોલાય. તમારે સાધુ રોકડા શું કરવા? આમ મોટું તોડી લે. આ કઈ નથી ખાલી સોરણ દેશ કરવો. આ ખાલી એ થોડા 5 ગામમાં નથી જવું. અને સીધા ખાતામાં જમા કરવા માંગતા હોય એને એમ કેવું નહીં તમે ચેક આપો. ચેક આપતો એને એમ કહેવું તમે રોકડા આપો. ખાસ ધ્યાન રાખવાનું. આવું અમેરિકામાં પહેલી વાર ગયા હતા છે પરસોત્તમભાઈ. માટે બધી પ્રકારે દેશ વિદેશ જાય અને આજે બધી પ્રકારે આપણે વ્યવસ્થિત રહેવું એ પાકો સારું. એક સોડિયા કોઈ હોતી પાવતી કરે, એક ન કરે. એટલે એ કે ખાલી નહીં, આ તમારી છાપ હોવી પડશે. દેનારા એમ થાય કે 1 રૂપિયો પાવતી કરનારા મહેતાજીની કટકી છે એમ કે. એમ વિચાર કરવો વ્યવહારમાં. અને મોક્ષ માર્ગમાં જો નિયમ, નિશ્ચય, પક્ષ, પાકો સત્સંગ, પાકો સાધુ, દેશ વિદેશ જાય, કનકકાંતાનો યોગ થાય. પ્રથમના 38નામાં પાકા સત્સંગીનું, પાકા સાધુનું શું લક્ષણ છે? કોને યાદ કયો છે? જનક રાજાનું દર્શન લેવું, મિથિલા નગરી મળે એમાં કઈ નહોતું. બસ સાધુ એને કહેવાય જે છોડી દીધું એને પાછું સંભાળવાનું નહીં. દ્રષ્ટાંત તો જો ઉત્તમ વક્તાનું હું દ્રષ્ટાંત મળનો ત્યાગ કર્યો. લ્યો હવે કેમ મળનો ત્યાગ કરાય એ પૂછવું પડે. મહારાજે દ્રષ્ટાંત આપ્યું એ તો જુઓ. હે
આગળ પાછળની શંકા કર્યા વગર કરી નાખવાની વાત આવી. નમૂનો દ્રષ્ટા જેવું આવ્યું, સેમ્પલ એવું બતાવ્યું મહારાજ. હે મળનો ત્યાગ કરે એ પાછું યાદ આવે નહીં. સંસારનો ત્યાગ કર્યો એ પાછો સંસાર સાંભળે નહીં. પાકો સાથ નાના સ્વામી પાકો સાથ બોલો તો પાકો સાથ બોલો એમ નહીં. મિથિલા નગરીમાં મારો કઈ વસ્તુ નથી. સંસારમાં વ્યવહારમાં ગમે એટલું નુકસાન થાય, ગમે ત્યાં રૂપિયા આવે, ગમે ત્યાં માણસ જેલમાં ભલે જેલમાં કરે, મરી ગયા એકાએ 5 મર્યા કરે, સફળ થઈ ગયું થયા કરે, છૂટાછેડા થયા કરે, આવા ગયો. જનકરાજાના દૃષ્ટાંત સારું, બહુ સારી કથા. બોલો સ્વામિનારાયણ ભગવાન.